નમસ્કાર મિત્રો, હું વાળા ભાવના લોકસામના ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર ગૌતમ બારિયા સાથે. ગુજરાતની ફક્ત વાતો, હકીકતમાં ખુલ્લેઆમ નશાયુક્ત પીણા વેચવાની છૂટ આપવાની ભાવનગર શહેરમાં પ્રતિબંધ છતાં છુપી રીતે દારૂનું વેચાણ થાય છે, પરંતુ હવે તો દરેક જગ્યાએ પાનના ગલ્લે ખુલ્લેઆમ યુવાધનને બરબાદ કરતું આયુર્વેદિક ડ્રિંક્સના નામે વેચાતું કેફી પીણું વેચાય છે, જે બિયર જેમ નશાકારક હોય છે તેમજ મેડિકલ સ્ટોરમાં વેચાતી કફ સિરપ પણ લોકો નશો કરવા પીવે છે. મેડિકલ સ્ટોરવાળા આવી સિરપ વધુ નફો કમાવવા ડૉક્ટરની ચિઠ્ઠી વિના આપે છે. આવી કફ સિરપ અને આયુર્વેદિક ડ્રિંક્સના નામે મળતી નશાકારક પીણું બેરોકટોક ખુલ્લેઆમ વેચાય છે, જે લોકો અને ખાસ કરીને યુવાનો આ પીણાના રવાડે ચડી ગયા છે, જે ભણવાની ઉંમરે આવા નશાની લતે ચડી યુવાનો પોતાની યુવાની વેડફે છે. આવા પીણા અને કફ સિરપ ખુલ્લેઆમ વેચાય છે, તે બંધ થવા જોઈએ જેથી યુવાધન બરબાદ થતા બચે. ભાવનગરમાં ખાસ કરીને સ્કૂલ, કોલેજ, ગાર્ડન, બાગ, બગીચા આજુબાજુમાં પાનના ગલ મળે છે, જે યુવાનો બેરકટોક ખરીદે છે અને નશો કરે છે અને પોતાની યુવાની આરોગ્ય બરબાદ કરે છે. આના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું હોય. ભાવનગર શહેરના તમામ આગેવાન, કોઓપરેટર, યુથ કોંગ્રેસ, NSUI, મહિલા કોંગ્રેસ તેમજ વિવિધ સેલના આગેવાન કાર્યકરો હાજર રહ્યા હતા. આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય વડાપ્રધાન અને અમિતભાઈ શાહ એમ કહેતા હતા ગુજરાતને નશા મુક્ત બનાવવું છે, બહુ સારી વાત છે. આ બે વર્ષમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાણું છે, છતાં ક્યાંથી આવ્યું, કોની માટે આવ્યું અને ખાસ કરીને ઘણા સમયથી ભાવનગરમાં અને ગુજરાતમાં ઈ ટાઈપનું એક આયુર્વેદિક પીણું, નામ પણ ખૂબ સારું, પતંજલિ પીણું, અને તમે જ્યારે મનાઈ કરી છે એ બે બોટલ પીવો તો એટલો નશો ન ચડે, પણ આ વસ્તુ પીવાથી લોકોને એટલું બધું આલ્કોહોલનું આમાં પ્રમાણ છે અને એટલો બધો નશો ચડે છે એ ભાવનગરના કોલેજના છોકરા હોય, સ્કૂલના છોકરા હોય, એ આખું આપણું યુવા ધન આ તરફ વળ્યું છે. એના જવાબદાર કોણ? કોઈ પરિવારનો એકનો એક દીકરો હોય અને આ રવાડે ચડશે તેનું આખું કુટુંબ વિખાઈ જશે. તો જોતા રહો લોકસામના ન્યૂઝ, ફરી મળીશું નવા સમાચાર સાથે.